શાકની પણ ગરજ સારે તેવી ટેસ્ટી અને જેટલી ટેસ્ટી તેનાથી કંઈ ગણી વધારે હેલ્ધી આજની નવી ચટણીની રેસીપી શેર થશે, જેને 1 મહિના કરતાં વધારે સમય સુધી સ્ટોર કરી શકશો અને 2ની જગ્યાએ 4 રોટી ખવાઈ જશે તેટલી સ્વાદિષ્ટ બનશે અને હર કોઈ વ્યક્તિને પસંદ આવશે. ખૂબ જ સરળ રીતે રેસીપી શરૂ કરીએ. તો જેમના માટે મિક્સર જારમાં સૌથી પહેલું હેલ્ધી ઇન્ગ્રેડિયન્ટ્સ લેશું અને તે છે 2 નંગ જેટલા કેરીના ટુકડા, જેને મેં છાલ સાથે ટુકડા કરેલા છે અને અંદરની ગોઠલી કાઢીને ટુકડા તૈયાર કર્યા છે. કેરીની અંદર ભરપૂર વિટામિન સી હોય છે, જેથી તમારી સ્કિનને ફ્રેશ રાખશે અને અંદરથી તમને ઠંડક આપશે. ગરમીમાં લૂ બિલકુલ નહીં લાગવા દે. સાથે 2 નંગ જેટલા ડુંગળીના ટુકડા ઉમેરશું. ગરમીની અંદર ડુંગળી ખાવાથી લૂ નથી લાગતી અને ગરમીમાં રાહત પણ મળે છે, જેથી મેં ઉપયોગમાં લીધી છે. ન ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. સાથે 2 ચમચી જેટલી લસણની કળી ઉમેરું છું, જે પણ હાર્ટ માટે ખૂબ જ ઉપયોગી હોય છે, તો મેં યુઝ કરેલો છે. ન ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. સાથે 3 નંગ જેટલા થોડા મીડિયમ તીખા હોય તેવા મરચાંના ટુકડા ઉમેરેલા છે અને 4 ઇંચ જેટલા આદુના નાના ટુકડા કરીને ઉમેરેલા છે. સાથે મેં લગભગ 5 થી 7 પાલકના ફ્રેશ પત્તા લીધા છે. પાલકની અંદર ભરપૂર ફાઇબર હોવાથી ખૂબ જ ફાયદા કરશે શરીરમાં, તો હોય તો જરૂર ઉમેરજો અને આ રીતે ચટણી બનાવીને યુઝ કરશો તો ટેસ્ટ પણ સારો આવશે. સાથે મેં થોડા મીઠા લીમડાના પાન લીધા છે. મારી પાસે સૂકા છે તો હું સૂકા યુઝ કરું છું. તમારી પાસે ફ્રેશ હોય તો ફ્રેશ લઈ શકો છો. મીઠા લીમડાના પાન શરીરમાં ભરપૂર ફાયદા કરનાર હોય છે, તો ઉમેરેલા છે. સાથે હું અહીંયા લગભગ 2 ચમચી જેટલો ફુદીનાનો પાવડર ઉમેરું છું. મારી પાસે ફ્રેશ ફુદીનો નથી. જો તમારી પાસે ફ્રેશ ફુદીનો હોય તો લગભગ અડધા કપ જેટલો અથવા તો તમારી ચોઈસ પ્રમાણે ઉમેરી શકો છો. અને સાથે થોડા લીલા ધાણા ઉમેરશું. આજે આપણે યુઝ કરેલા બધા જ ઇન્ગ્રેડિયન્ટ્સ ખૂબ જ ફાયદા કરનાર છે અને હર વ્યક્તિને આરામથી મળી જાય તેવા છે. સાથે આપણે લગભગ એક મોટી ચમચી જેટલા ધાણા ઉમેરશું, જેથી ફ્લેવર અને ટેસ્ટ બંને સરસ આવશે. સાથે અડધી નાની ચમચી જેટલું આખું જીરું ઉમેરશું, જે અંદરથી ઠંડક પણ આપશે, ફ્લેવર પણ આપશે અને ટેસ્ટ પણ આપશે. સાથે 1 મોટી ચમચી જેટલી વરિયાળી ઉમેરશું. ગરમીની સિઝનમાં વરિયાળી અંદરથી ઠંડક પણ આપે છે અને સ્વાદ પણ આપે છે. સાથે અડધી ચમચી જેટલા આપણે કાળા તીખા ઉમેરશું. તીખા છે તે હર મસાલાનો રાજા છે અને ખોરાકને પચાવવામાં અને વાયુને શરીરમાં આવતા અટકાવવાનું કામ કરે છે. હવે આપણે અહીંયા 1 ચમચી જેટલા સફેદ તલ ઉમેરશું, જે કેલ્શિયમનો ખજાનો છે, જેથી હાડકાને મજબૂત કરશે. અને સાથે 10 થી 12 નંગ જેટલા કાજુ ઉમેરશું. કાજુની અંદર ભરપૂર ઝીંકનું પ્રમાણ હોવાથી રોગપ્રતિકારક શક્તિ મજબૂત બનાવશે અને તમને જમવામાં આરામથી પાચન થઈ જશે. સાથે 2 મોટી ચમચી જેટલો નારિયેળનો ભૂકો ઉમેરું છું, જેમાં આયરનનો સોર્સ વધારે હોવાથી ગરમીના કારણે માથાના દુખાવા થતા હોય તો દૂર થશે. સાથે 1 નાની ચમચી જેટલું નમક ઉમેરશું અથવા ટેસ્ટ પ્રમાણે નમક ઉમેરી શકાય. અને 1/4 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરશું, જેથી આપણે ઝડપથી પાચન થઈ જાય. 2 ચમચી જેટલું કાશ્મીરી મરચું પાવડર ઉમેરશું, જેથી કલરફુલ ચટણી તૈયાર થાય અને જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવો કલર પણ આવે. તમે મરચું જે ખાતા હોય તે અને ટેસ્ટ પ્રમાણે વધઘટ પણ કરી શકાય. સાથે 2 ચમચી જેટલો દેશી ગોળ ઉમેરશું. આપણે અહીંયા કેરીનો ઉપયોગ કર્યો છે ને, તો ખટાશને મેન્ટેન કરવા માટે, મીઠાશ માટે મેં ગોળ લીધો છે. તમે ખાંડનો ઉપયોગ કરી શકો છો, પરંતુ ગોળની અંદર લોહ તત્વનું પ્રમાણ વધારે હોવાથી હિમોગ્લોબિનનું પ્રમાણ પણ વધારશે અને તમારું લોહી પણ શુદ્ધ રાખશે. સાથે તમને નબળાઈનો અનુભવ પણ બિલકુલ નહીં થવા દે, તે માટે મેં ગોળનો ઉપયોગ કર્યો છે. હવે આપણે માત્ર દરદરી આપણી આ ચટણીને પીસવાની છે, એટલે કે મિક્સરને ચાલુ બંધ કરશું ને તો એકદમ દરદરી જ પીસાઈ જશે. તો આ રીતે આપણી ચટણી તૈયાર થઈ ગઈ છે, જેને એરટાઇટ બોક્સમાં પેક કરી ફ્રીજમાં રાખી 1 મહિના કરતાં વધારે સમય સુધી તમે ખાઈ શકો છો. આ ચટણીને પરોઠા, થેપલા, પૂરી કે કોઈ પણ વેરાયટી સાથે ખાશો, ખૂબ જ મજા આવશે. શાકની પણ ગરજ સારે તેવી આ ચટપટી અને સ્પાઇસી ચટણી તૈયાર થઈ છે. ટેસ્ટી તો છે, સાથે હેલ્ધી પણ બહુ જ છે, તો તમે જરૂર ટ્રાય કરજો. અને ટ્રાય કરો તો રેસીપી કેવી લાગી કોમેન્ટમાં ફીડબેક જરૂર શેર કરજો. બહુ જ જલ્દી મળીશું એક નવી જ રેસીપી સાથે. ત્યાં સુધી
હંમેશા ખુશ રહો, હસતા રહો. ટેક કેર એન્ડ બાય બાય.